नमस्कार विद्यार्थी मित्रों, शिशुकुंज विद्या संकुल में तमारा सौनो फरी वक्त हार्दिक स्वागत करूँ छू। आज आप बात करवाना छे धोरण आठ विषय से आप विज्ञान अने चैप्टर नंबर जो वन है आपूँ खेत उत्पादन अने व्यवस्थापन आपणे तेना विषे चर्चा करी रह्या छीए, जेमां आपणे पाछळना वीडियो में बात करेली हती के माटीने तैयार करवी। माटीने तैयार करवी एटले के भूमिने तैयार करवी, जे आपणी पहली पद्धति हती, पाक उत्पादननी पहली पद्धति हती भूमिने तैयार करवी, तेना विषे आपणे वात करी हती, जेमां आपणे खेडाण एटले शुं ते जोयुं हतुं। विद्यार्थी मित्रों, खेडाण एटले माटीनी उपर नीचे अने पोची करवानी प्रक्रिया ने शूँ कहेवाय, खेडाण कहेवाय। हवे तेमां आपणे ढेबा एटले शूँ ते पण जोयुं हतुं, के खेडेल खेतरमां माटीना जे मोटा बड़ा तमने भाग जोवा मळे छे ते माटीना मोटा मोटा भागने शूँ कहेवाय, ढेबा कहेवाय छे। हवे आपणे वात करवाना छे के खेतीना होजारो केटला छे। तमने सौने खबर छे के खेतीमां खेती करवा माटे आपणने अलग अलग होजारोनी जरूर पड़े छे, जेम के हळ छे, खरपियो छे, दातियो छे, तो तेना विशे आजे आपणे वात करवाना छीए। चालो जोईए खेतीना होजारो। सारा उत्पादन माटे बीज रोपता पहेला माटीना अत्यंत नाना टुकड़ा करवा आवश्यक छे। एटले के तमारे जो उत्पादन सारू करवू होय तो तमारे पहेला बीज रोपता पहेला शुं करवू पड़शे, माटीना नाना टुकड़ा करवा पड़शे। आ कार्य विविध औजारोनी मदती करवामां आवे छे। हवे जो तमारे माटीना टुकड़ा करवाना छे तो ते तमे जे होजारो छे, खेतीना होजारो छे बराबर के नहीं, तेनी मदती तमे ते टुकड़ा करशो, जेमां कया कया होजारो तमे उपयोग करशो, हळ छे, खरपियो छे, कल्टीवेटर छे, तो आ बधाजनो तमे उपयोग मुख्यत्वे माटीना जे नाना नाना टुकड़ा करवा छे बराबर तेना माटे करशो। हवे छे के हळ एटले के प्लग। हळ विशे तमे सांभळ्युं छे अने तमे जोयुं पण छे, अत्यारे हालना समयमां खेतीना होजारमां हळ छे ते मुख्यत्वे वपराय छे। प्राचीन समयथी ज हळनो उपयोग जमीननी खेड, ખાતર મેળવવા માટે અને નિંદના નિકાલ માટે તેમજ માટીને ખોદવા માટે કરવામાં આવતો હતો। એટલે કે પહેલાના સમયમાં હળનો ઉપયોગ થતો હતો, શેના માટે? તમારે જો જમીનની ખેડ કરવી હોય, ખાતર મેળવવા હોય, કાં તો પછી નિંદનનો નિકાલ કરવો હોય અને માટીને ખોદવું હોય તો તેના માટે હળનો ઉપયોગ કરવામાં આવતો। તો તમને પૂછાય છે કે ભાઈ હળનો ઉપયોગ શું હતો, એટલે તમારે લખવાનું કે ભાઈ જમીનની ખેડ, ખાતર મેળવવા માટે, નિંદનના નિકાલ માટે તેમજ માટીને ખોદવા માટે હળનો ઉપયોગ કરવામાં આવતો। હવે વાત છે કે હળ શેનું બનેલું હોય છે, તો કે મુખ્યત્વે હળ જે છે તે લાકડાનું બનેલું હોય છે, જેમાં બળદની જોડ અથવા અન્ય પ્રાણીઓ જેમ કે ઘોડા છે, ઊંટ છે વગેરેની સહાયથી તેને ખેંચવામાં આવે છે, જે તમને બધાને જ ખબર છે, તમે આકૃતિમાં જોઈ શકો છો બરાબર। તે એક લાકડાનું બનેલું હોય છે અને બળદની જોડ હોય કાં તો પછી અન્ય જે બીજા પ્રાણીઓ છે, બે કયા કયા, એક તો ઘોડા, ઊંટ વગેરેની સહાયથી એને ખેંચવામાં આવે છે। તેમાં લોખંડની મજબૂત ત્રિકોણાકાર પટ્ટી આપેલ હોય છે, તેને ફાલ કહેવામાં આવે છે। પ્રશ્ન એ છે કે ફાલ એટલે શું? તો હળમાં જે લોખંડની તમને મજબૂત ત્રિકોણાકાર પટ્ટી દેખાશે, જે તમે નીચે જોઈ શકો છો, ત્રિકોણાકાર પટ્ટી તમને દેખાશે હળમાં, તેને આપણે શું કહેશું? ફાલ કહેશું। હળનો જે મુખ્ય ભાગ છે એટલે કે મુખ્ય ભાગ લાંબા લાકડાનો બનેલો હોય છે, જેને આપણે શું કહીએ? હળ શાફ્ટ કહીએ છીએ। આ પણ તમને એક માર્ગમાં પૂછાઈ શકે કે હળ શાફ્ટ એટલે શું? તો હળનો મુખ્ય ભાગ લાંબા લાકડાનો બનેલો હોય છે, જેને આપણે શું કહીએ છીએ? હળ શાફ્ટ કહીએ છીએ। તેના એક છેડા પર હેન્ડલ હોય છે અને બીજો જે છેડો હોય છે તેની ઉપર મોટી ધરી જેવો જે ભાગ તમને દેખાય તે જોત સાથે જોડાયેલ હોય છે। તમે એક છેડો જોશો તો તમને હેન્ડલ સ્વરૂપે જોવા મળશે અને બીજો જો છેડો દેશો, બીજો છેડો જે મોટી ધરી જેવો ભાગ તમને જોવા મળશે જેને જોત સાથે જોડેલો હોય છે, જેને બળદની ગરદન ઉપર રાખવામાં આવે છે। તમે જોઈ શકો છો બળદની ગરદન ઉપર રાખેલો છે, તેને એક જોડ બળદ અથવા એક માણસ તેને સરળતાથી ચલાવી શકે છે। તમે આકૃતિ 1.1 છે એમાં જોઈ શકો છો કે એક જોડ બળદ કાં તો એક માણસ તેને સરળતાથી ચલાવી શકે છે। તો આ હતી હળની મુખ્ય વાત કે ભાઈ પ્રાચીન સમયથી તેનો ઉપયોગ કરવામાં આવે છે, એટલે કે પહેલેથી જ હળનો ઉપયોગ ખેતી કામ માટે કરવામાં આવે છે। તો કયા કયા કામ માટે? તો જમીનની ખેડ, ખાતર ભેળવવા માટે, નિંદના નિકાલ માટે તેમજ માટીને ખોદવા માટે। હવે તે લાકડાનું બનેલું હોય છે અને બળદની એક જોડ કાં તો પ્રાણી જે અલગ અલગ છે કે ઊંટ છે, ઘોડા છે,
તેની સહાયથી તેને ખેંચવામાં આવે છે. લોખંડની મજબૂત ત્રિકોણાકાર પટ્ટી હોય તેને શું કહેવાય? ફાલ. પછી છે હડસાપ. હડસાપ એટલે કે હડનો જે મુખ્ય ભાગ લાંબા લાકડાનો બનેલો હોય છે તેને શું કહેવાય છે? હડસાપ્ટ કહેવાય છે. પછી કે ભાઈ તેને બળદની ગરદન ઉપર રાખવામાં આવે છે અને એક જોડ બળદ અથવા માણસ તેને સરળતાથી ચલાવી શકે છે. આજકાલ લોખંડનો હળ ઝડપથી લાકડાના હળની જગ્યા લઈ રહ્યા છે, એટલે કે અત્યારના ટાઈમમાં લોખંડના હળનો ઉપયોગ વધારે પડતો થઈ ગયો છે. લાકડાના હળ કરતાં લોખંડના હળ તમને વધારે પડતા જોવા મળશે. ખરપીઓ હવે વાત કરીએ કે ભાઈ બીજું ઓજાર જે છે એને શું કહેવાય? ખરપીઓ. શું છે ખરપીયા વિશે જાણીએ તો કે આ એક સરળ ઓજાર છે જે નિંદણને દૂર કરવા અથવા જમીનને પોચી કરવા માટે વપરાય છે. વિદ્યાર્થી મિત્રો, ખરપિયાનો ઉપયોગ શું છે? નિંદણને દૂર કરવા માટે અથવા જમીનને જો તમારે પોચી કરવી હોય તો જમીનને પોચી કરવા માટે ખરપિયાનો ઉપયોગ કરવામાં આવે છે. તેમાં લોખંડ કે લાકડાનો લાંબો દંડો આવેલ હોય છે. તમે વિદ્યાર્થી મિત્રો પાછળના પેજ ઉપર આવી જાઓ તો તમને જોવા મળશે કે ખરપિયો છે તે લાંબા લોખંડ કે લાંબા લાકડાનો લાંબો દંડો સ્વરૂપે તમને જોવા મળશે. જુઓ તમે કે ભાઈ મજબૂત પોળી અને લોખંડની વળેલી તકતી તેના એક જોડે છેડે જોડાયેલ હોય છે જે બ્લેડની માફક કામ કરે છે. તેનો બીજો છેડો છે તે પ્રાણીઓ દ્વારા ખેંચવામાં આવે છે. આકૃતિ 1.1B માં તમે જુઓ તો મજબૂત પોળી અને લોખંડની વળેલી તકતી તમને એક છેડે જોવા મળે છે. ક્લિયર? જુઓ અહીંયા કે તા તમને પકડ દેખાય છે, પછી આ છે તેનું હેન્ડલ અને આ એક વળેલી ફ્લેટ છે અને આ ધરી કે સળીઓ અને આ તમે જોઈ શકો કે ભીમ તમને જોવા મળે છે. તો આ હતી ખરપિયાની વાત કે ભાઈ મજબૂત પોળી અને લોખંડની વળેલી તકતી સ્વરૂપે તમને જોવા મળશે તેનો એક છેડો અને બ્લેડની માફક કામ કરે છે. બ્લેડ તમને ખબર જ છે કે ભાઈ બ્લેડની માફક તેનું કાર્ય છે અને નિંદણને દૂર કરવા માટે મુખ્યત્વે ખરપિયાનો ઉપયોગ કરવામાં આવે છે. હવે વાત કરવાની છે દાંતી એટલે કે કલ્ટિવેટર. આજના સમયમાં ખેતરની ખેડ ટ્રેક્ટર દ્વારા સંચાલિત કલ્ટિવેટર વડે કરવામાં આવે. તમને બધાને જ ખબર છે કે હાલમાં સૌથી વધારે ઉપયોગ ખેતી કામમાં ટ્રેક્ટરનો વધારે પડતો થાય છે. તો ખેતરની ખેડ ટ્રેક્ટર દ્વારા કરવામાં આવે છે એટલે કે કલ્ટિવેટર દ્વારા કરવામાં આવે છે. કલ્ટિવેટરના ઉપયોગથી તમને શું શું લાભ થાય છે? એક તો કલ્ટિવેટરના ઉપર તમારો શ્રમ અને સમય બંનેની બચત થાય છે, એટલે કે તમારી મહેનત જે છે બરાબર તેમાં પણ થોડો બચાવ થશે અને તમારો સમય પણ છે એ પણ બચશે. તો કલ્ટિવેટરના ઉપયોગથી શ્રમ અને સમય બંનેની બચત થાય છે, આ તમારે યાદ રાખવાનું છે. અને હાલના સમયમાં એટલે કે આજના સમયમાં ખેડ કરવા માટે સૌથી વધારે ઉપયોગ ટ્રેક્ટરનો કરવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આજ માટે આપણે આટલું જ રાખીએ છીએ. મળીશું આગળના વિડીયોમાં. તમે વિડીયો અંત સુધી નિહાળશો તેવી હું આશા રાખું છું. જય હિન્દ. થેન્ક યુ.